તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ અને એડ્યુસ્કાય એકેડમીમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો હવે આપણે સ્વાધ્યાય 7.1 પૂરું કરી અને સ્વાધ્યાય 7.2 ની અંદર આવ્યા. પણ સ્વાધ્યાય ચાલુ કરતા પહેલા એના સૂત્રો સમજવા જરૂરી છે. કેમ કે સૂત્ર એક શું છે? ગણિતના પાયાનો એકમ કહેવાય મિત્રો. તો ગણિત આપણે સૂત્રોથી બનેલું છે. જેમ મકાન ઈંટોથી બનેલું છે એમ ગણિત કેવું છે ભાઈ? સૂત્રોથી બનેલું છે. તો ધ્યાન આપો મિત્રો, અત્યાર સુધી આપણે એક અંતર સૂત્ર વાપરતા આવ્યા હતા. અંતર સૂત્ર એટલે કે AB બરાબર x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર, પણ કેની અંદર? વર્ગમૂળમાં. બરોબર, એવું આપણે જોતા આવ્યા. તો ત્યારે શું હતું કે આપણને જે રેખાખંડો આપેલા હતા એની અંદર એક મધ્ય બિંદુ આપેલું હતું. એ બંને બિંદુઓથી કેવા અંતરે આપેલું હતું? સમાન અંતરે આપેલું હતું. પરંતુ હવે શું થશે? સ્વાધ્યાય 7.2 ની અંદર અહીંયા અંતર કેવું થઈ જાય? ચેન્જ થઈ જાય. અને અંતર ચેન્જ થઈ જાય તો આ જે બિંદુ જે P છે એ આગળનો ભાગ અને પાછળનો ભાગ બંનેના અલગ અલગ શું કહેવાય? તો વિભાગની અંદર કકડા કરે. બરોબર ને? એનું શું થઈ જાય? અલગ અલગ ભાગ પડી જાય. તો ધ્યાન આપો, એ શું કહેવાય? તો ભાઈ અલગ અલગ ગુણોત્તર માં વિભાજન કરે એવું કહેવાય. તો જો અહીંયા M1 અને M2 એમ અલગ અલગ ગુણોત્તરમાં. ધારો કે આખે આખો તમે વિચારો AB 10 હોય, બરોબર, અને અહીંયા એવું કીધેલું હોય કે આ M1 બરાબર 6 અને M2 બરાબર 4 થાય. એક્ઝામ્પલ તરીકે લો તો અહીંયા જે AB બરાબર 10 સેન્ટીમીટર હોય તો 6 સેન્ટીમીટર આ બાજુ થાય અને 4 સેન્ટીમીટર પેલી બાજુ થાય. બરોબર, તો ધ્યાન આપો, એવી રીતે આપણને અહીંયા શું આપેલું છે? અલગ અલગ ગુણોત્તર આપેલો હશે. અને અલગ અલગ ગુણોત્તર આપેલો હોય તો એ વખતે તમારે જે આ મધ્ય બિંદુ P મળે છે એના યામ શોધવા પડે. અને એના યામ શોધવા માટે જે સૂત્રનો ઉપયોગ કરીએ છીએ આપણે એ વિભાજન બિંદુ થી આપણે વિભાજન સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. તો ધારો કે કોઈ A ના યામ x1 y1 હોય અને કોઈ B ના યામ x2 y2 હોય અને તે રેખાખંડનું કોઈ P બિંદુ એ શું કરતું હોય? વિભાજન કરતું હોય. પરંતુ કેવું? અલગ અલગ ગુણોત્તરમાં વિભાજન કરતું હોય તો એના માટેનું સૂત્ર થશે કે pxy. તમારે અહીંયા શું શોધવું પડશે? xy શોધવાનો આવશે. તો pxy શોધવાનો હોય મિત્રો તો અહીંયા શું કરવાનું આપણને? તો અહીંયા વિભાજન બિંદુ નો ગુણોત્તર પણ આપેલો છે. તો જો વિભાજનનો ગુણોત્તર m1 અને m2 આપેલો છે તો એ સૂત્ર બનશે કે ભાઈ m1x2 વત્તા m2x1 ભાગ્યા m1 વત્તા m2. પછી ત્યારબાદ તમે જુઓ મિત્રો તો એ શું થઈ જશે? હવે આ x યામની વાત થઈ ગઈ એટલે એ જો x યામ છે તો આ તમારો શું થઈ જાય? આખે આખો x યામ થઈ જાય. હવે આપણે y યામની વાત કરીએ તો કે સાહેબ સેમ ટુ સેમ આપણે એવું કરવું પડશે m1y2 વત્તા m2y1 ભાગ્યા m1 વત્તા m2. આ સૂત્ર આવડી જાય એટલે જુઓ પહેલા x યામ આખે આખો જે મળે તમને જવાબ એ શું મળે? p નો x યામ મળે અને અહીંયા જે આખે આખો જવાબ મળે શું મળે? p નો y યામ મળી જશે મિત્રો. હવે આપણે શું કરીશું મિત્રો? તો આ p ના યામ તો તમને અહીંયાથી આ વિભાજન સૂત્રની મદદથી શોધી શકશો. પરંતુ તમને જો એવું કીધેલું હોય કે બંને સરખા ભાગે એટલે કે 1 m1 છે અને કેટલું છે કે m2 બરાબર પણ 1 એટલે કે 1:1 ભાગમાં વિભાજિત થાય છે. કોના દ્વારા? P બિંદુ દ્વારા. એટલે કે ભાઈ વિભાજનનો ગુણોત્તર શું થાય? 1:1 થાય. તો ત્યાં તમારે જો આ P છે એ શું બને? મધ્ય બિંદુ બને. તો એવું લખું છું કે જો અહીં m1:m2 નો ગુણોત્તર 1:1 બને અથવા તમે જો જોવા જાવ તો 2:2 બને. એટલે કે જો બંને કેવા હોવા જોઈએ? સરખા સરખા ગુણોત્તરમાં હોય. એટલે કે બંને ગુણોત્તર ના મૂલ્ય સરખા હોય તો ત્યાં મધ્ય બિંદુ ના યામના એટલે મધ્ય બિંદુના યામનું સૂત્ર લાગુ પડે. તો જોઈએ મિત્રો એ કેવી રીતે મધ્ય બિંદુના યામનું સૂત્ર લાગુ પડશે. તો
ધારો કે આનું આ જ વિભાજન બિંદુના યામનું સૂત્ર હું લગાડું અને ત્યાં હું શું રાખું છું, બંને બાજુ 1:1 રાખું, એટલે કે બંને બાજુના ભાગ કેવા રાખું, સમાન રાખું, તો મધ્ય બિંદુના યામનું સૂત્ર મને મળી જાય. જોઈએ p બરાબર xy બરાબર, જુઓ અહીંયા શું છે, m1 x2. તો m1 ની જગ્યાએ મારે કેટલા લઈ લેવાના મિત્રો, 1 લઈ લઉં, એટલે કે 1 m1 x2, એટલે કે જો m1 ની જગ્યાએ મેં 1 લઈ લીધું, ઇન્ટુ શું રહ્યું x2, વત્તા અહીંયા શું લઈ લઉં છું, x1, અને m2 ની જગ્યાએ પણ કેટલા લઈ લઉં, 1, તો 1 x1 ભાગ્યા અહીંયા શું વધશે મિત્રો, તો m1 વત્તા m2, એટલે કે m1 પણ 1 છે અને m2 પણ 1 છે, તો 1 વત્તા 1. ત્યારબાદ અહીંયા ધ્યાન આપો, અહીંયા m1 પણ 1 છે અને m2 પણ કેટલા છે, 1 છે. અહીંયા જો વધશે શું, y2 વત્તા y1, તો જો 1 y2 વત્તા 1 y1 કૌંસ પૂરો. ત્યારબાદ m1 ની કિંમત પણ 1 અને m2 ની કિંમત પણ 1, એટલે 1 વત્તા 1 કેટલા જશે, અહીંયા જુઓ 2 થઈ જાય. તો ચાલો સાદું રૂપ આપીએ તો તમને ત્યાં તમારું મળી જાય મધ્ય બિંદુના યામનું સૂત્ર બરાબર pxy બરાબર, જો 1 xy એ x2 એટલે શું થઈ જશે, 1 x2 એટલે x2 વત્તા 1 x1 એટલે x1 ભાગ્યા 2, 1 વત્તા 1 એટલે 2. એ જ રીતે એ ધ્યાન આપો, y2 વત્તા y1 ભાગ્યા 2. તો આ શું થયું મિત્રો, તો અહીંયા જો તમને ગુણોત્તર બંને બાજુનો સમાન આપેલો હોય તો આ p તમારું મધ્ય બિંદુ થાય, અને એ વખતે આ મધ્ય બિંદુના યામનું સૂત્ર થઈ જશે x2 x1 ભાગ્યા 2 અને y2 y1 ભાગ્યા 2. તો અહીંયા મિત્રો આ બે સૂત્રો એ મોસ્ટ આઈએમપી સૂત્રો છે સ્વાધ્યાય 7.2 માટે. આની અંદર તમને ના ખ્યાલ આવ્યો હોય તો કમેન્ટ બોક્સ ની અંદર લખજો. હવે આપણે સ્વાધ્યાય 7.2 ના પહેલો દાખલો ગણીએ. તો હવે મિત્રો આપણે સ્વાધ્યાય 7.2 નો પહેલો દાખલો જોવાનો છે. એની અંદર રકમમાં કીધેલું છે કે ભાઈ બિંદુઓ 1 અને -7 અને બીજું બિંદુ શું છે, 4 અને -3. તો જો એક બિંદુ કેટલું છે, 1 અને -1 અને 7, અને બીજું બિંદુ કેટલું છે, તો 4 અને -3. આ રીતે બિંદુ છે. એ બંને બિંદુઓનો કોઈ જોડતો રેખાખંડ છે, બરોબર, અને કોઈ એવું બિંદુ છે કે જે તેમનું 2:3 ના ગુણાંકમાં, એટલે કોઈ એવું બિંદુ છે જે શું કરે છે, તે તેનું 2:3 ના ગુણાંકમાં વિભાજન કરે છે, બરોબર. તો જો આ બિંદુને આપણે p નામ આપીએ, આ બિંદુનું નામ આપીએ આપણે q અને આ બિંદુનું નામ આપીએ r, તો 2:3 ગુણોત્તર એટલે એ વિભાજનનો ગુણોત્તર કહેવાય. તો એ જે પહેલા નંબરે હોય એ આપણું m1 થઈ જશે અને બીજા નંબરે હશે એ આપણું m2 થઈ જશે. તો ધ્યાન આપો, એ લખું છું કે અહીં વિભાજનનો ગુણોત્તર m1/m2 બરાબર 2:3 થાય, બરોબર ને મિત્રો. હવે ધ્યાન આપો, હવે આપણે શોધવાનું છે તો વિભાજન કરતા બિંદુના યામ, વિભાજન કોણ કરે છે, એ q કરે છે, તો q ના યામ શોધવાના છે. તો ધ્યાન આપો, એના આપણે શું લઈ લઈએ, તો x અને y ધારી લઈએ પહેલા, અને વિભાજન બિંદુને યામ શોધવા માટેનું વિભાજન સૂત્ર જે આવતા અગાઉ મેં તમને ભણાવ્યું એ લખીએ. તો એ વિભાજન કરતું બિંદુ q છે, તો ધ્યાન આપો, q બરાબર કે qxy બરાબર m1 x2 વત્તા m2 x1 ભાગ્યા 2, એટલે કે ભાગ્યા 2 એટલે m1 વત્તા m2, આવું થઈ જવાનું. જો ત્યારબાદ બીજું શું થવાનું, તો m1 y2 વત્તા m2 y1 ભાગ્યા m1 વત્તા m2, આવું થવાનું. હવે શું કરીએ મિત્રો, આની અંદર તમારે કિંમત મૂકવાની. તો મેં તમને કીધું કે જે પહેલું બિંદુ હોય એના યામ તમારે ધારવાના x1 y1, ત્યારબાદ જે બીજું બિંદુ હોય એના યામ તમારે ધારવાના x2 y2, અને જે આ xy છે એ તમારે શોધવાના છે મિત્રો. તો ધ્યાન આપો, એ સૂત્રની અંદર કિંમત મૂકીએ, તમને એ m1 પણ મળી ગયું છે, m2 પણ મળી ગયું છે, બરોબર.
અને x1 y1 અને x2 y2 પણ મળી ગયા છે. જો x1 y1 અને x2 y2. ચલો સૂત્રની અંદર કિંમત મૂકીએ તો q બરાબર એટલે કે qxy બરાબર જોઈએ m1 કેટલા છે આપણા જોડે તો m1 2, x2 કેટલા છે આપણા જોડે તો x2 થઈ જશે 4 વત્તા m2 કેટલા છે આપણા જોડે તો 3 અને x1 કેટલા છે -1 ભાગ્યા m1 વત્તા m2 એટલે 2 વત્તા 3. જો m1 ની કિંમત 2 અને m2 ની કિંમત 3 તો 2 વત્તા 3 સૂત્ર મુજબ કિંમત મૂકી. ત્યારબાદ અહીંયા જુઓ શું કરવાનું છે m1 એટલે કે ભાઈ 2 y2 કેટલા છે તો -3 જુઓ વત્તા m2 કેટલા છે આપણા જોડે 3 y1 કેટલા છે 7 કૌંસ પૂરો m1 વત્તા m2 m1 કેટલા છે 2 m2 કેટલા છે 3 તો 2 વત્તા 3. ચલો આપણે આનું સાદું રૂપ આપીએ મિત્રો તો 4 દુ 8 હવે 3 એકા 3 રહી જશે પણ -3 એટલે જો આ માઈનસ એ પ્લસ ને ગળી જશે -3 ભાગ્યા 5 અલ્પવિરામ કરે. ત્યારબાદ જો 3 દુ 6 એટલે -6 વત્તા 7 તારી 21 ભાગ્યા 3 ના 2 એટલે કે 5 થઈ જવાના. હવે શું કરીએ મિત્રો આનું સાદું રૂપ આપીએ તો 8 3 કરીએ એટલે 5 ભાગ્યા 5 થવાના. ત્યારબાદ 21 માંથી 6 જતા રહેશે મિત્રો એટલે કેટલા વધશે તો 15 પણ કેવા ધન કેમ 21 ની નિશાની મોટી છે. ચલો હવે શું થઈ જશે તો 5 એકા 5 અને 5 તારી 15. તો ધ્યાન આપો મિત્રો અહીંયા તમને q ના યામ કેટલા મળવાના તો ધ્યાન આપો qxy બરાબર જો એ 5 એકા 5 એટલે એ થઈ જશે 1 અને y ની કિંમત મળી જશે 3. તો અહીં લખું છું કે અહીં વિભાજન કરતા બિંદુ q ના યામ 1 અને 3 થાય. તો આ મિત્રો આપણો આ જે દાખલો સ્વાધ્યાય 7.2 નો છે એ અહીંયા પૂરો થાય છે. હવે નેક્સ્ટ વિડિયોની અંદર નેક્સ્ટ દાખલો આપણે જોઈશું. થેન્ક યુ.